યાત્રાધામ અંબાજી માં અંબાનું ધામ છે. ગુજરાતનું અંબાજી એક સ્વચ્છ અને સુંદર નગરીની છબી ધરાવે, પણ હકીકતમાં અંબાજીના વિસ્તારોમાં દરરોજ ઉભરાતી ગટરો અને કચરાઓની તસવીરો અંબાજી ધામની પવિત્રતામાં અપવિત્ર કરી રહી છે. યાત્રાધામ અંબાજીમાં અત્યારે તમામ વિસ્તારોની હાલત ખૂબ જ ખરાબ છે. અંબાજીના 8 નંબર હોય કે ભાટવાસ કે પછી શક્તિધારા સોસાયટી, તમામ જગ્યા પર ગંદકી જોવા મળી રહી છે. શક્તિધારા સોસાયટીમાં ઉભરાતી ગટરોના લીધે સ્થાનિક રહેવાસીઓમાં ગ્રામ પંચાયતની કામગીરી પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા પંચાયતમાં લેખિત અરજીઓ અને મૌખિક રજૂઆત કરતા છતાં પંચાયત દ્વારા ગંદકી કે ગટરોની સમસ્યાનો નિકાલ કરવામાં આવી રહ્યો નથી. પંચાયતની બેદરકારીના લીધે સર્જાયેલી ગંદકીથી રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ રહેશે, તે એક મોટો સવાલ છે. સોસાયટીમાં ગ્રાન્ટે મંજૂર થઈ હતી એક બે વાર તો પંચાયતની, પણ એ પંચાયતના પૈસા કે ક્યાં ગયા? કાગળ એ કોમ કહોડ અને ગટરનું કોમ શૂન્ય, કશું કોઈ કોઈ નોમ જ નથી લેતું જોવાનું. ગટ પંચાયત વાળા પાછળ આખું તરાબ ભરી દીધું છે સોસાયટીને આખું ગટરનું પાણી, પણ પંચાયત વાળા જોવા નથી આવતા. અરજીઓ ઘણી વાર અરજીઓ કરીએ મેં તો, આ છોકરો બિચારો રમું તો ક્યાં રમું, આગળ કે ગાર્ડન નથી, ઘર આગળ રમું છું તો ગટરનું પાણી ભરાઈ રહ્યું છે, ક્યાં જોઈએ છોકરો બિચારો? આ ગટરનું પાણી તો 5-4-5 વર્ષથી આવશે, વર્ષોથી પંચાયતમાં ઘણી વાર અનેક વાર અરજીઓ કરી, રજૂઆતો કરી, અરજીઓ કરી, એક વાર 2-3 માં તો ફોટા પાડી જાય આવીને, અને કે તમારે ઘાટ મંજૂર થઈ છે તે કેમ કે થઈ જાય ગટરો એમ કઈ વિશ્વાસમાં લઈ વોટિંગ લઈ લઈશું એમ પછી જતા રહીશું. ગંદુ જાજરૂનું પાણી, ગટરનું પાણી અમારા ઘરે ઘરે ઉભરાય છે. ઘણા વખત પંચાયતમાં રજૂઆતો કરી, ડીડીઓને રજૂઆતો કરી, માનવ અધિકાર પંચ પર રજૂઆતો કરી, બધી રજૂઆતો કરી, 5 દિવસથી કોઈ પંચાયતનો નિર્ણય લેવામાં આવેલો નથી. હવે આ કોરોના અને મહામારીની અંદર એવી પરિસ્થિતિ મને ઊભી થયેલી છે કે દાદરનું પાણી, ઘટનું પાણીમાં ઘર ઘર ભરાઈ રહેશે, એટલે મોટો રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે. તો આ અંગે જવાબદાર કોણ અને આ કોને કહેવું? પંચાયતમાં કહીએ કે અમારી ગટર નથી તો કોને અમારે કહેવું? અને આ કોની ગટર છે? જેની ગટર હોય એ વહેલી તકે બંધ કરી દો, બૂથ મારી દો, એ પાણી ગટરનું આવતું બંધ થઈ જાય એવી અમારી નમ્ર વિનંતી છે. અંબાજી ગ્રામ પંચાયતમાં કેટલી વખત અરજી કરી? અંબાજી ગ્રામ પંચાયતની અંદર અનેક વખતો રજૂઆતો કરી, અને પંચાયતે લોકોને જેનું પાણી આવે છે એમની નોટિસો બી પંચાયતે આપેલી છે, પણ એ નોટિસો હજી કોઈ પણ કાર્યવાહી પંચાયત નક્કર કાર્યવાહી કરતી નથી.